डियर स्टूडेंट, हाइड्रोकार्बन नी अंदर आपणे आल्किन त्वचा बीजो पार्ट जेने ओलेफिन्स कहेवामां आवे छे। आखो लेक्चर जोजो, बहु ज मजा आवशे। आल्किन एटले के हाइड्रोकार्बन मां ओछामां ओछो एक जग्याए द्विबंध होवो जोईए, एक करता वधारे पण होई शके। आल्किन ने ओलेफिन्स कहेवामां आवे छे, मतलब ઓઈલી તેલી પદાર્થ, કારણ કે તે હેલોજન સાથે પ્રક્રિયા કરી અને ઓઈલી પદાર્થ બનાવે છે, એટલે જે તેલી પદાર્થ બનાવે તે પર તે સંયોજન એટલે ને ઓલિફિન્સ કહેવાય, જેમ કે ઇથિલિન એટલે કે ઇથિનની ક્લોરિન સાથે પ્રક્રિયા કરતા આનો પાઇબંધ તૂટે અને દરેક કાર્બન પર એક એક ક્લોરિન જોડાય, 1-2 ડાયક્લોરોઇથેન મળે છે, ઇથિલિન ડાયક્લોરાઇડ આપે છે, જે એક તેલી સંયોજન છે। આલ્કિનનું સામાન્ય સૂત્ર CnH2n હોય છે, એટલે કાર્બન કરતા જેમ કે ઇથિન લઈએ તો C2H4 થશે। અહીંયા કાર્બન કાર્બનની બંધ ઉર્જા, અહીંયા દ્વિબંધ હોય તે તોડવા વધારે ઉર્જા આપવી પડે, 142 કિલો કેલરી પ્રતિ મોલ, એટલે કે આવા 1 મોલ દ્વિબંધ વાળા બે કાર્બનને છૂટા પાડવા 142 કિલો કેલરી પ્રતિ મોલ ઉષ્મા આપવી પડે। કાર્બન હાઇડ્રોજનનો બોન્ડ તોડવા 98.67 કિલો કેલરી ઉષ્મા આપવી પડે। આલ્કિનમાં બે કાર્બન વચ્ચેનું અંતર વધારે, પણ આલ્કિનમાં દ્વિબંધને કારણે આ 1.54 એંગસ્ટ્રોમ હોય તો 1.34 એંગસ્ટ્રોમ થઈ જશે। આલ્કિનમાં કાર્બન હાઇડ્રોજનનું અંતર 1.12 એંગસ્ટ્રોમ હોય તો આ અંતર અહીંયા 1.10 એંગસ્ટ્રોમ જેટલું જોવા મળે છે। આલ્કિનમાં કાર્બન કાર્બનનું અંતર 1.34 એંગસ્ટ્રોમ, જ્યારે કાર્બન હાઇડ્રોજનનું 1. આલ્કિનમાં 1.12, જ્યારે અહીંયા ઘટીને 1.10 એંગસ્ટ્રોમ થઈ જાય, કારણ કે તેની વિદ્યુત ઋણતા 2.75 હોય, આલ્કિનમાં 2.5। હવે અનુકારણ, એકમાત્ર કાર્બનનું સંકરણ, આલ્કિનમાં સંકરણ sp3 હોય, આલ્કિનમાં sp2, જેના કારણે આ બંધ લંબાઈ ઘટે, વિદ્યુત ઋણતા વધી ગઈ, 1.10 એંગસ્ટ્રોમ જોવા મળે। કાર્બનનું સંકરણ sp2 હોય અને દ્વિબંધવાળા કાર્બનની વિદ્યુત ઋણતા 2.75, અહીંયા બંધ કોણ 120 અંશ થશે। આપણે આલ્કિન લઈએ, તેમાં ફક્ત સિગ્મા બંધને ધ્યાનમાં લઈએ, પાઈ બંધને ધ્યાનમાં ન લઈએ, ત્રણેય સિગ્મા બંધ એક જ સમતલમાં આવેલા હોય, એટલે આ ખૂણો 120 અંશનો હોય, ફક્ત સિગ્મા બંધને ધ્યાનમાં લેવાય, પાઇ બંધ સમતલ લંબ રૂપે હશે અને એનો ભૌમિતિક આકાર દ્વિબંધવાળા ભાગનો આકાર સમતલીય ત્રિકોણ હોય છે। એ લાક્ષણિક પ્રક્રિયા બે પ્રકારની આપે, એક તો આના દ્વિબંધના ઇલેક્ટ્રોન વડે કોઈ ધન આયન આકર્ષાય એટલે ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયા આપે, અને એમાં દ્વિબંધનો પાઈ બંધ તૂટીને કોઈ પ્રક્રિયા ઉમેરાય એટલે ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા કહેવાય, એટલે એક અણુમાં બીજો અણુ ઉમેરાઈ જશે એટલે ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયાઓ આપે છે। આ થઈ આલ્કિનની સામાન્ય બાબતો। હવે આપણે આલ્કિનમાં સંઘટકતા પરિચય, આલ્કિનમાં જોવા મળતી સંઘટકતામાં પહેલા C3H4 લઈએ, એક કાર્બનવાળો આલ્કિન હોય ને અને બે કાર્બનવાળો ઇથિલ, એના કોઈ સંઘટક હોતા નથી, પણ C3H4ના સંઘટકો હવે ઉપમાં નથી, પ્રોપીન એટલે કાર્બન 3 અને હાઇડ્રોજન, અહીંયા આગળ 2, 3, 4, 5, 6 થાય,
C3H6 એના બે સમઘટક મળે, અહીંયા 3 કાર્બન અને 6 હાઇડ્રોજન, કારણ કે કાર્બનના 4 બંધ થવા જોઈએ. આ સાયક્લોપ્રોપેન અને પ્રોપીન બેના અણુસૂત્ર સમાન છે, એટલે અહીંયા ચક્રીય અને શૃંખલા એક ચક્રીય સંયોજન છે અને શૃંખલાવાળો, માટે ચક્રીય શૃંખલા સમઘટકતા કહે છે. આ રીતે C4H8 હોય તો આપણે એને કઈ કઈ દોરી શકાય, બ્યુટ 2 ઇન, બ્યુટ 1 ઇન, સાયક્લોબ્યુટેન અને 2 મિથાઇલ પ્રોપીન થશે. અહીંયા આગળ બંધારણ પહેલું અને બંધારણ બીજું એમાં કાર્બનની ગોઠવણી એક જ હરોળમાં સમાન છે. અહીંયા દ્વિબંધનો ક્રમ પહેલો છે, અહીંયા બીજો છે. જ્યારે સ્કેલેટન કાર્બનની ગોઠવણી સમાન હોય પણ દ્વિબંધ છે એ ક્રિયાશીલ સમૂહ છે, અહીં ક્રિયાશીલ સમૂહનું સ્થાન બદલાય છે, માટે સ્થાન સમઘટક કહેવાય. એટલે પહેલું અને બીજું સ્થાન સમઘટકતા આપે છે, પહેલા સાથે ચોથું અને બીજા સાથે ચોથું, બેના અણુસૂત્ર સમાન. અહીંયા શૃંખલા છે, અહીં શાખા છે, અહીંયા લાંબી શૃંખલા છે અને એક શાખા છે, એટલે એક સાથે 4, બે સાથે 4 શૃંખલા સમઘટક રચે છે. એક સાથે 3 અને બે સાથે 3 એ ચક્રીય શૃંખલા સમઘટકતા આપે છે. હવે બંધારણ 1 લઈએ તો અહીંયા દ્વિબંધ છે, તો દ્વિબંધ વાળા કાર્બન ઉપર બંને જુદા ઘટક H અને CH3, અહીંયા પણ H અને CH3, એમાં સમાન સમઘટકો દ્વિબંધની એક બાજુ હોય તો સિસ અને સામસામેની બાજુ હોય તો ટ્રાન્સ, એટલે બંધારણ 1 માં ભૌમિતિક સમઘટકતા થશે. અહીંયા નહીં થાય, કારણ કે દ્વિબંધ વાળા કાર્બન ઉપર બે હાઇડ્રોજન સમાન થઈ જાય છે, એટલે ભૌમિતિક સમઘટકતા શક્ય નથી. અહીંયા પણ શક્ય નથી, કારણ આ દ્વિબંધ વાળા કાર્બન ઉપર બે એક સમાન મિથાઇલ સમૂહ આવેલા છે. તો આ રીતના પ્રશ્ન પૂછાઈ શકે. હવે આપણે આલ્કીનની બનાવટ પરિચય, તો પહેલું છે આલ્કોહોલ માંથી આલ્કીન બનાવી શકાય. આલ્કીન માંથી પાણીનો અણુ દૂર થાય અને આલ્કીન બને છે, એટલે એને નિર્જલીકરણ કહેશું અથવા તો ડિહાઇડ્રેશન કહેવામાં આવે છે. હવે આલ્કોહોલમાં જે કાર્બન ઉપર OH હોય એને આપણે આલ્ફા કાર્બન કહેશું, એનો પાડોશી એટલે બીટા થશે. ધારો કે આ સાઈડ કાર્બન હોય તો પણ એને બીટા કહી શકાય. તો અહીંયા આગળ એને ગરમ કરતા આલ્ફા કાર્બન ઉપરથી એક OH, બીટા ઉપરથી હાઇડ્રોજન જશે, એટલે H અને OH જોડાય એટલે H2O બનશે. હવે અહીંથી ને એક બંધ કાર્બનનો બાકી, અહીંથી એક બાકી, તો બંને કાર્બનની એક એક સંયોજકતા બાકી હોય તો એ ચોથો બંધ પૂરો કરવા ભાઈબંધ બનાવશે, એટલે અહીંયા આપણને આલ્કીન મળે છે. વિગતવાર દાણાદાર એલ્યુમિનિયમ ઓક્સાઇડ એટલે L2O3 પાવડર ઇથેનોલને, પહેલાં આપણે L2O3 દ્વારા બનાવ્યું, ઇથેનોલને L2O3 એલ્યુમિનિયમ ઓક્સાઇડ સાથે 620 કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવે તો ઇથીન મળે છે. અહીંયા ઇથેનોલમાં આ કાર્બન ઉપર એક OH સમૂહ આવેલો છે, આલ્ફા, એનો પાડોશી બીટા, અહીંથી OH અહીંથી H જાય એટલે H2O. હવે આ બંને કાર્બનના એક એક બંધ બાકી રહેશે એટલે જોડાઈને ભાઈબંધ બનાવશે, એટલે ઇથીન બનશે. હવે ખનિજ એસિડ શબ્દ આવે એટલે કાં તો HCl હોય, કાં H2SO4 હોય અને કાં તો HNO3
અને ખનિજ એસિડ કહેવાય કારણ કે બધા એસિડ પાણી પ્રત્યે આકર્ષણ ધરાવે એટલે ઉત્પન્ન થતા પાણીના અણુને શોષી લેશે એટલે જ્યારે આલ્કોહોલને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ સાથે ગરમ કરવામાં આવે તો આલ્કીન આપે છે આ પ્રક્રિયા એસિડની હાજરીમાં થાય માટેને એસિડિક ડિહાઈડ્રેશન કહેશું એસિડની હાજરીમાં પાણીનો અણુ દૂર થવો એટલે એસિડિક ડિહાઈડ્રેશન કહેવાય આપણે જોઈ ગયા ઇથેનોલ છે એ પ્રાથમિક આલ્કોહોલ છે તો અહીંયાથી ને ઓએચ સમૂહ દૂર થાય એટલે આ કાર્બોકેટાયન બને એટલે ઓએચ વાળો કાર્બન બીજા એક કાર્બન સાથે જોડાય એટલે ઓએચ વાળો કાર્બન બીજા એક કાર્બન સાથે જોડાય એટલે આ પ્રાથમિક આલ્કોહોલ છે પાછું એકવાર ઓએચ સમૂહ ધરાવતો કાર્બન બીજા અન્ય એક કાર્બન સાથે જોડાય એટલે પ્રાથમિક આલ્કોહોલ છે તો પ્રાથમિક આલ્કોહોલનું નિર્જલીકરણ મુશ્કેલ હોય એટલે 95% સાંદ્રતા વાળો સલ્ફ્યુરિક એસિડ લેવો પડે કારણ કે અહીંથી ઓએચ સમૂહ દૂર થયા પછી પેલા કાર્બોકેટાયન બને તો આ પ્રાથમિક કાર્બોકેટાયન છે એમાં એક જ ઇલેક્ટ્રોન દાતા હોય આનો ધનભાર બે કાર્બન ઉપર વહેંચાઈ જાય આ અસ્થાયી હોય છે પછી આમાંથી ને એક હાઇડ્રોજન જશે એચ પ્લસ એટલે બે ઇલેક્ટ્રોન મુક્ત જાય આની અરે પાઇબંધથી જોડાશે એટલે પ્રાથમિક આલ્કોહોલનું નિર્જલીકરણ મુશ્કેલ હોય એટલે 440 કેલ્વિન અને 95% સલ્ફ્યુરિક એસિડની આવશ્યકતા હોય અહીંથી ઓએચ અહીંથી એચ એટલે CH2 ડબલ બોન્ડ CH2 ઇથેન બનશે હવે આપણે પ્રોપેન ટુ ઓલ લઈએ તો એ દ્વિતીય આલ્કોહોલ થશે અહીંયા ઓએચ વાળો કાર્બન આલ્ફા અહીંયા બે સાઈડ આઈ પણ પડોશી આઈ પડોશી કાંઈથી હાઇડ્રોજન જશે ને કાંઈથી કાંઈથી ઓએચ જાય એટલે દ્વિતીય કાર્બોકેટાયન બને એની ઉપર બે દાતા આ દ્વિતીય આલ્કોહોલ એટલા માટે કહેવાય કે ઓએચ વાળો કાર્બન અન્ય બે કાર્બન સાથે જોડાય એટલે દ્વિતીય આલ્કોહોલ છે આનું નિર્જલીકરણ થોડું મુશ્કેલ હોય સરળ હોય કારણ કે પ્રાથમિક કાર્બોકેટાયન કરતાં દ્વિતીય કાર્બોકેટાયન વધુ સ્થાયી છે એમાં બે ઇલેક્ટ્રોન દાતા આવશે એટલે એની સ્થાયીતા વધારે હોય છે હવે એટલે અહીં જો 95%ની જરૂર થાય માત્ર 60% સાંદ્રતાવાળો સલ્ફ્યુરિક એસિડ અને નીચું તાપમાન 440થી નીચું 373 કેલ્વિન લઈએ તો પણ નિર્જલીકરણ થઈ જાય અહીંથી ને એચ જશે એટલે આની ખાલી કક્ષક આની ભરાયેલી કક્ષક દ્વારા પાયબંધ રચાય એટલે પ્રોપીન બનશે હવે તૃતીય આલ્કોહોલ નિર્જલીકરણ એના કરતાં વધુ સરળ હોય અહીંયા ઓએચ સમૂહ ધરાવતો કાર્બન અન્ય ત્રણ કાર્બન સાથે જોડાય એટલે ઓએચ દૂર થાય એટલે તૃતીય કાર્બોકેટાયન બને જેની ઉપર ત્રણ ઇલેક્ટ્રોન દાતા સમૂહ આવેલા છે એટલે ધનભાર કુલ ચાર કાર્બન ઉપર વેચાઈ જાય એટલે અહીંથી ઓએચ સહેલાઈથી મુક્ત થઈ જાય એટલે હાઇડ્રોજન ઇઝીલી અહીંથી દૂર થશે અને અહીંયા પાયબંધ રચાય આની ખાલી કક્ષક આની ભરાયેલી કક્ષક દ્વારા પાયબંધ રચાય એટલે 2-મિથાઇલ પ્રોપીન બનશે કઈ જો માત્ર 30% સાંદ્રતા વાળો સલ્ફ્યુરિક એસિડ લઈએ તો પણ નિર્જલીકરણ થાય છે અને તાપમાન નીચું 363 કેલ્વિન જેટલું લેવામાં આવે તો એટલે ટૂંકમાં એસિડની હાજરીમાં ડિહાઈડ્રેશનનો ક્રમ એટલે જો તૃતીય આલ્કોહોલ હોય તો વધુ સરળતાથી પાણી દૂર થાય દ્વિતીયકમાં એનાથી મુશ્કેલ પ્રાથમિકમાં એનાથી મુશ્કેલ એટલે ઉગ્ર પરિસ્થિતિ એટલે વધુ સાંદ્રતા અને વધુ તાપમાનની આવશ્યકતા રહેશે હવે ચક્રીય આલ્કોહોલમાંથી પણ આલ્કીન બનતું હોય છે બેન્ઝીન રિંગ ઉપર ઓએચ હોય અને આલ્કોહોલને ફિનોલ કહેવાય આ છે
साइक्लोहेक्सेनोल बेंजीन ड्रिंक ऊपर हुए चोट में अल्कोहल नहीं पहली बात तो ये फिनोल से याद रख जो अने अल्कोहल के बाय साइक्लोहेक्सेनोल होए साइक्लोप्रोपेनोल होए साइक्लोब्यूटेनोल होए साइक्लोपेंटेनोल होए आ बधा अल्कोहल छे चक्रीय अल्कोहल અહીં સાયક્લોહેક્સેનોલ એટલે બેન્ઝીન નથી પહેલી વાર અહીંયા ઓએચ સમૂહ ધરાવતો કાર્બન એક બે ત્રણ ચાર બંધ ધરાવે અહીં સીએચ ટુ ઓએચ વાળો કાર્બન આલ્ફા આનો બીટા આ સાઈડ બીટા થાય ફોસ્ફોરિક એસિડ પણ ભેજ શોષક પાણી ખેંચે હોય છે એટલે H3PO4 પણ લઈ શકાય કારણ અહીંથી ઓએચ જાય એટલે આ કાર્બન ધન ભારિત થશે કાર્બો કેટાયન બનશે ને દ્વિતીયક થાય કારણ અહીંયા બે ઇલેક્ટ્રોન બે બાજુ કાર્બન સાથે એટેચ છે એટલે દ્વિતીયક છે અહીંથી ને હાઇડ્રોજન જશે ઓએચ સાથે એટલે H2O એટલે આ હાઇડ્રોજન જશે બે ઇલેક્ટ્રોન મુક્ત જશે આની ખાલી કક્ષક અને આની ભરાયેલી ત્યાં પાઈ બંધ રચાશે એટલે સાયક્લોહેક્સીન આપે છે આ થયું બરાબર ઉદાહરણ સાયક્લોહેક્સીન બને સાયક્લોહેક્સેનોલ માંથી સાયક્લોહેક્સીન હવે આપણે બ્યુટેન ટુ ઓલને ખાસ ધ્યાન આપજો અહીંથી ઇમ્પોર્ટન્ટ નીટ ચાલુ થાય છે બ્યુટેન ટુ ઓલ લઈએ અને સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં ગરમ કરવામાં આવે તો બે શક્યતા છે અહીં ઓએચ વાળો કાર્બન એટલે આલ્ફા એનો પાડોશી બીટા આ સાઈડ પણ બીટા થશે તો અહીંયા આગળ અહીંથી ઓએચ જાય તો અહીંથી હાઇડ્રોજન જશે તો આ CH3 CH2 CHOH અને અહીંયા CH3 છે તો આ આલ્ફા છે અને આ બીટા અહીંથી OH જાય અહીંથીને હાઇડ્રોજન જશે એટલે H અને OH જાય પાણી છૂટું પડે તો આપણને નિપજ તરીકે બ્યુટુઇન મળશે એ મુખ્ય નિપજ છે હવે બીજી શક્યતા લઈએ તો CH3 CH2 CHOH અને અહીંયા CH3 છે અહીંથી OH અહીંથી H જાય તો અહીંયા પાઈ બંધ રચાશે તો એ બ્યુટ વન ઇન થશે હવે બે શક્યતા રહેશે કારણ કે બે બે બીટા કાર્બન છે તો કયું વિકલ્પ સાચો રહેશે અહીંયા પ્રોબ્લેમ નહીં થાય કામ અહીંથી જાય તો અહીંયા દ્વિબંધ અહીંથી જાય તો અહીંયા દ્વિબંધ રચે કે અહીંયા એ બંને સાયક્લોહેક્સીન જ રહેશે પણ હવે અહીંયા આગળ આવું શું કામ થાય તેનો નિયમ છે સેટ જેફનો નિયમ કહેવાય છે આલ્કીનમાં દ્વિબંધ એવી રીતે રચાય આવી પ્રક્રિયામાં કે જેમાં દ્વિબંધવાળા કાર્બન પર વધુમાં વધુ આલ્કાઇલ સમૂહ આવેલા હોય એટલે એની સ્ટેબિલિટી અને હાઇપર કન્જ્યુગેશન વધે અહીંયા દ્વિબંધવાળો કાર્બન છે એની પર એક અને બે આલ્કાઇલ સમૂહ છે અહીંયા દ્વિબંધવાળા કાર્બન પર માત્ર એક જ આલ્કાઇલ સમૂહ છે તો જ્યાં આલ્કાઇલ સમૂહ વધુ હોય એટલે અહીંયા બે આલ્કાઇલ સમૂહ છે એટલે અહીંયા હાઇપર કન્જ્યુગેશન દ્વિબંધ પછી એકલ બંધ ને એક બે ત્રણ આ ઇલેક્ટ્રોન અહીંયા આવશે બરાબર આ પાઈ બંધ ઇલેક્ટ્રોન એ એચ અહીં આવી જાય એટલે એક બે ત્રણ ચાર પાંચ છ વાર જ્યારે અહીંયા આગળ CH3 CH2 CH ડબલ બોન્ડ CH2 એક જ આલ્કાઇલ સમૂહ છે તો આની સાથે ડાયરેક્ટ કનેક્ટેડ બે જ હાઇડ્રોજન હોય તો અહીં માત્ર બે જ વખત હાઇપર કન્જ્યુગેશન થાય અહીંયા ત્રણ ને ત્રણ છ વખત એટલે હાઇપર કન્જ્યુગેશનને આધારે સમજાવ્યું
બીજો જે સેટ જેપનો નિયમ કે દ્વિબંધ કઈ જગ્યાએ રચાય તો કે જ્યાં દ્વિબંધ વાળા કાર્બન ઉપર આ એક અને બે આ એક જ આલ્કાઇલ સમૂહ કહેવાય આ દ્વિબંધ ઉપર એક જ આલ્કાઇલ સમૂહ થાય અહીંયા બે આલ્કાઇલ સમૂહ મિથાઇલ રચાય છે એટલે મુખ્ય નિપટ બ્યુટ ટુ ઇન થશે આ બહુ મસ્ત પ્રશ્ન છે બ્યુટેન વન ઓલ અને સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં ગરમ કરતા અહીંયા પણ બ્યુટ ટુ ઇન અને બ્યુટ વન ઇન મળે તો પ્રશ્ન એ થાય કે ઓએચ વાળો કાર્બન બીજા એક જ સાથે અહીંયા બીટા પાડોશી એક જ છે તો અહીંયા દ્વિબંધ રચાવવો જોઈએ તો આપણે લખી આવીએ બ્યુટ વન ઇન પણ એ ગૌણ નિપજ છે આપણી મુખ્ય નિપજ નથી એનું કારણ તમને શીખવા માટે ડિટેલમાં એનું રીઝન એ છે કે અહીંયા આગળ પેલા તો ઓએચ સમૂહ એસિડ માંથી એચ પ્લસ આવે છે એટલે એચ પ્લસ આની અરે સવર્ગ સહસંયોજક બંધથી જોડાય ઓક્ઝોનિયમ બને પછી એમાંથી પાણી દૂર થાય H2O એટલે આ કાર્બોકેટાયન બનશે પણ આ કાર્બન બીજા એક જ સાથે જોડાય ધન ભારિત કાર્બન બીજા એક જ એટલે પ્રાથમિક કાર્બોકેટાયન થાય તેમાં એક જ ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે આખો ભાગ એની અંદર ડાયરેક્ટ એક જ ભાગ જોડાયેલો છે તેની બાજુનો કાર્બન છે દ્વિતીય છે તમે જો કારણ કે તે અન્ય બે એક અને બે કાર્બન સાથે જોડાય એટલે અહીંથી હાઇડ્રોજન બંને ઇલેક્ટ્રોન લઈ અને શિફ્ટિંગ થાય એને એચ માઇનસ નો સ્થાનાંતરણ કહેવાય એચ માઇનસ હાઇડ્રાઇડ આયન નો સ્થાનાંતરણ થાય જેની ખાલી કક્ષકમાં જોડાય છે જેના કારણે આ કાર્બન ધન ભારિત થશે આ CH3 અને દ્વિતીય કાર્બોકેટાયન જ્યારે પ્રાથમિક કાર્બોકેટાયન બનતો હોય અને બાજુનો કાર્બન દ્વિતીય કે તૃતીય હોય તો હાઇડ્રોજનનું શિફ્ટિંગ થઈ જાય એટલે એચ માઇનસ બંને ઇલેક્ટ્રોન લઈ અહીંયા ચાલ્યો જાય જેના કારણે શું થાય એની સ્થાયીતા વધી જશે બરાબર કારણ કે પ્રાથમિક કરતાં દ્વિતીય કાર્બોકેટાયન વધુ સ્થાયી હવે આ દ્વિતીય કાર્બોકેટાયન બની ગયા પછી આમાંથી ને એક હાઇડ્રોજન જાય તો અહીંયા દ્વિબંધ રચાશે તો અહીંયા આલ્કાઇલ ભાગ એક જ થાય પણ આ કાર્બોકેટાયનને આ સાઇડથી જો હાઇડ્રોજન જાય તો અહીંયા દ્વિબંધ રચાય છે તો સેટ ચેપના નિયમ મુજબ દ્વિબંધવાળા કાર્બન ઉપર વધુ આલ્કાઇલ શૃંખલા રહેશે એટલે બ્યુટ ટુ ઇન એટલે બ્યુટેન વન ઓલ માય મુખ્ય નિપજ બ્યુટ ટુ ઇન જ રહેશે બ્યુટ વન ઇન ના બ્યુટ વન ઇન રહેતી નથી હવે આલ્કાઇલ હેલાઇડમાંથી આલ્કીન એટલે આલ્કાઇલ સમૂહ સાથે હેલોજન હોય એમને આલ્કાઇલ હેલાઇડ કહેવાય અહીંયા આગળ એક હેલોજન અને હાઇડ્રોજન દૂર થશે માટે એને ડી હાઇડ્રો હેલોજિનેશન કહેવાય કેમેસ્ટ્રીમાં ડી એટલે દૂર થવું હવે આલ્કાઇલ હેલાઇડની આલ્કોહોલમાં ઓગાળેલા પોટેશિયમ હાઇડ્રોક્સાઇડની હાજરીમાં અથવા સોડામાઇડ વડે પ્રક્રિયા કરતા HX3 દૂર થાય અને ડિહાઇડ્રોહેલોજિનેશન કે બીટા વિલોપન પ્રક્રિયા કહે છે હવે આપણે વન હેલોપ્રોપેન લઈ હેલોજન વાળો કાર્બન બીજા એક સાથે જોડાય એટલે પ્રાથમિક છે આ કાર્બન હેલોજન વાળો આલ્ફા તેનો પાડોશી બીટા આલ્કોહોલમાં ઓગળેલો પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ K+ અને OH- આપે
तो अहीं जे एलो अल्केन होय आनो एलोजन पोटेशियम साथे जाए के एक इथिया बीटा कार्बन पर थी एक हाइड्रोजन जैसे KX અને H2O છૂટો પડે અને ઈ બંને વચ્ચે પાઈ બંધ રચાય એટલે આપણને પ્રોપીન બનશે. હવે આપણે અહીંયા જો હેલોજન વાળો કાર્બન એટલે આલ્ફા એના પાડોશી આ પાડોશી ના કહેવાય આલ્ફા આ ગેમાં થઈ જાય એક્ઝેક્ટ બાજુનું એટલે બીટા બે છે तो अँ थी पोटेशियम एलोजन साथ जाए KX धारो कि अँ थी हाइड्रोजन जाए बे शक्यता है अँ थी OH तो H2O तो द्विबंध अँ रचाशे तो ब्यूटवन इन आपसे. धारो कि अँ थी एलोजन जाए K प्लस एलोजन साथ KX અહીં થી હાઇડ્રોજન અહીં થી OH H2O છૂટું પડે તો અહીંયા દ્વિબંધ રચાય તો બ્યુટુઇન બનશે. તો એ મુખ્ય નિપજ કેના આધારે સેટ જેફના નિયમ મુજબ સેટ જેફ કે જેક્સનના નિયમ મુજબ દ્વિબંધ એવી જગ્યાએ રચાય કે જ્યાં દ્વિબંધવાળા કાર્બન પર વધુમાં વધુ આલ્કાઇલ શૃંખલા હોય. અહીંયા તો એક જ શક્યતા છે એક જ બીટા છે બે બીટા છે ત્યારે જોવાનું કે ક્યાંથી હાઇડ્રોજન ને અહીંથી એલોજન તો ક્યાંથી હાઇડ્રોજન જશે. તો અહીંયા દ્વિબંધવાળા કાર્બન ઉપર એક જ આલ્કાઇલ સમૂહ છે એટલે કોણ નિપજ સેટ જેટના નિયમ મુજબ બ્યુટુઇન બનશે. હવે એલોજન વાળો આલ્કાઇલ સમૂહ કયો છે જેમ કે પ્રાથમિક આલ્કાઇલ એલાઇડ હોય તો હેલોજન વાળો કાર્બન બીજા એક કાર્બન સાથે જોડાય છે પ્રાથમિક થશે તો આમાં એ આનો ધન ભાર બને એ આની ઉપર દાન કરેલો ધન ભાર બે કાર્બન ઉપર વહેંચાશે. હવે દ્વિતીયક હોય તો હેલોજન દૂર થયા પછી આ કાર્બન ઉપર બે ઇલેક્ટ્રોન દાતા આવશે તો આનો ધન ભાર ત્રણ જગ્યાએ વહેંચાયેલો વધુ સ્થાયી હોય સહેલાઈથી હેલોજન દૂર થાય. એના કરતાય ટુ મિથાઇલ ટુ ક્લોરો પ્રોપેન હોય તો અહીંથી હેલોજન જાય તો આ તૃતીય કાર્બોકેટાયન બને જેના ઉપર ત્રણ ઇલેક્ટ્રોન જાતા હોય આનો ધન ભાર એક બે ત્રણ ચાર કાર્બન ઉપર વેચાઈ જાય સ્થાયીતા વધી જાય છે એટલે તૃતીય આલ્કાઇલ એલાઇડમાંથી હેલોજન સહેલાઈથી દૂર થાય. એનાથી મુશ્કેલ દ્વિતીય એનાથી મુશ્કેલ પ્રાથમિક પછી એમાં જે આલ્કાઇલ એલાઇડ છે એમાં ફ્લોરિન હોય એના કરતાં ક્લોરિન દૂર કરવો સરળ ફ્લોરિન કરતાં ક્લોરિન કદમાં મોટો એટલે આ બંધ સહેલાઈથી તૂટે. એના કરતાં બ્રોમિન હોય તો એનાથી કદમાં મોટો અને એના કરતાં આયોડિન હોય તો એ સૌથી મોટો હોય છે એટલે કાર્બન એલોજનનો બંધ અહીંયા સહેલાઈથી તૂટે છે એટલે ફ્લોરાઇડ કરતાં ક્લોરાઇડ ક્લોરાઇડ કરતાં બ્રોમાઇડ બ્રોમાઇડ કરતાં આયોડાઇડમાં સહેલાઈથી એલોજન દૂર કરી શકાય છે. એ પ્રક્રિયાનો વેગ દર્શાવશે ઝડપથી આપશે ફ્લોરિન કરતાં ક્લોરિન ક્લોરિન કરતાં બ્રોમિન એના કરતાં આયોડિન. હવે આપણે ઉદાહરણ લઈએ અહીંયા ટુ બ્રોમો બ્યુટેન આપેલું છે એને આલ્કોહોલિક પોટેશિયમ હાઇડ્રોક્સાઇડમાં ગરમ કરતા અહીંયા હેલોજન વાળો કાર્બન એટલે આલ્ફા અહીં પાડોશી બીટા બીટા થશે પોટેશિયમ વિથ બ્રોમિન એટલે KBr જશે અહીંથી OH અહીંથી હાઇડ્રોજન જાય તો H2O તો અહીંયા દ્વિબંધ રચાશે તો બ્યુટ વન ઇન આપશે પણ એ ગૌણ નિપજ થઈ જશે કારણ કે દ્વિબંધવાળા કાર્બન ઉપર એક જ આલ્કાઇલ સમૂહ છે
એટલે મુખ્ય નિપટ બ્યુટ ટુ ઇન થશે, કારણ અહીંથી હાઇડ્રોજન જાય, અહીંથી બ્રોમિન, અહીંથી હાઇડ્રોજન, તો બ્યુટ ટુ ઇન બનશે. અહીં દ્વિબંધવાળા કાર્બન ઉપર બે આલ્કાઇલ સમૂહ આવેલા છે, માટેની સ્ટેબિલિટી વધારે હોય છે. હવે પ્રશ્ન છે વન બ્રોમો બ્યુટેન, અહીંયા બ્રોમિન વાળો કાર્બન એટલે આલ્ફા, એના પાડોશી બીટા, અહીંથી ને બ્રોમિન જશે તો આપણે તરત જ વિચાર આવે છે કે આગળ આપણે જોઈતું એ મુજબ. નિર્જલીકરણ, અહીંથી બ્રોમિન જાય એટલે પ્રાથમિક કાર્બોકેટાયન બને, તેની બાજુનો કાર્બન દ્વિતીય છે, તો અહીંયા હાઇડ્રોજનનું શિફ્ટિંગ કેમ ન થાય? એનું રીઝન એ છે કે આપણું દ્રાવણ છે આલ્કોહોલિક છે, એમાં ઓ અને એચ વચ્ચેનો બંધ ધ્રુવીય છે, બાજુ પોટેશિયમ અને હાઇડ્રોક્સાઇડ હાજર છે, તો અહીંયા આગળ આની ધ્રુવીયતા દ્રાવકની વધારે છે, એટલે પેલા નિર્જલીકરણમાં જેમ કાર્બોકેટાઇન પ્રાથમિક અસ્થાયી હતો એટલો બધો અસ્થાયી નહીં હોય, કારણ કે દ્રાવકની ધ્રુવીયતા વધારે છે. લાઇનથી હાઇડ્રોજન જશે એટલે આવા કેસમાં તે બ્યુટ વન ઇન જ આપશે, બ્યુટ ટુ ઇન નિપજ નહીં આપે. જો નિર્જલીકરણ કર્યું હતું આપણે આલ્કોહોલનું, અહીંયા ઓએચ હોય અને ત્યાં આગળ તો શિફ્ટિંગ થાય, પણ અહીંયા તો શિફ્ટિંગ નથી, અહીં મુખ્ય નિપર બ્યુટ વન ઇન જ મળશે. હજી એક ખાસ નોંધ, જો તમે ખાલી કે ઓએચ લેશો, આપણે ક્લોરો ઇથેન લઈએ અને આલ્કોહોલમાં નહીં ખાલી જલીય દ્રાવણ લઈએ કેસીએલનું, તો કે અને સીએલ દૂર થાય એટલે કેસીએલ અને ઓએચ જોડાઈ જાય, તો તે વિલોપન નહીં પણ વિસ્થાપન પ્રક્રિયાથી ઇથેનોલ આપશે. આ થઈ વિસ્થાપન. હવે જો આલ્કોહોલિક આલ્કોહોલમાં ઓગાળેલું પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, તો કે અને સીએલ એટલે કેસીએલ, ઓએચ અને અહીંથી ને એચ જશે એટલે પાણી, તો અહીંયા દ્વિબંધ રચાશે, એટલે ખાલી જલીય કે ઓએચ લીધું હોય તો વિસ્થાપન, બાકી વિલોપન પ્રક્રિયા આપશે અને આલ્કીન બને છે. એટલે આલ્કોહોલિક કે ઓએચ જરૂરી હોય છે તો જ આલ્કીન નિપજ મળે છે. આજે આપણે અહીં સુધી રાખીએ છીએ. જય હિન્દ.